એક અલગ દેશ બનાવવાના અને પાકિસ્તાનની સ્થાપના કરવાના તેમના એજન્ડા માટે ઘણા ભારતીય મુસ્લિમોનું સમર્થન મેળવ્યું હતું. ભારતીય નેતાઓ દ્વારા મજબૂત વિરોધ કરવા છતાં ભારતના ભાગલા અટલ હતા. 15મી ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિએ ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત કરી, પરંતુ ભાગલાના રક્તપાતે તેને નુકસાન પહોંચાડ્યું. સરદાર ભારતના પહેલા નાયબ વડાપ્રધાન અને માહિતી અને પ્રસારણ ખાતા ઉપરાંત ગૃહમંત્રી તરીકે ચૂંટાયા હતા. ભાગલાના મજબૂત વિરોધ બાદ હવે તે ભાગલાની પ્રક્રિયા અને વિધ્વંસને ઓછો પીડાદાયક બનાવવાના માર્ગો શોધી રહ્યા હતા. એક અનુભવી નેતા અને બાહોશ રાજનીતિજ્ઞ હોવા છતાં તે હવે બે મોટા પડકારોનો સામનો કરી રહ્યા હતા. પહેલો પડકાર ભાગલાને કારણે ફાટી નીકળેલી સાંપ્રદાયિક હિંસાને નિયંત્રિત કરવી, ઉશ્કેરાયેલા ટોળાને નિયંત્રિત અને શાંત કરવા, તેમજ શરણાર્થીઓ માટે અન્ન, આશ્રય અને સુરક્ષિત પરિવહનની વ્યવસ્થા કરવી. બીજો પડકાર 550થી વધુ રજવાડી રાજ્યોની સંયુક્ત ભારતમાં વિલય થાય એ બાબત સુનિશ્ચિત કરવી. તેમની સંકલ્પ શક્તિ અને દૂરદર્શિતા